અને હવે નજર સુપરફાસ્ટ ખબરો પર. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફરી એકવાર ગુજરાત પ્રવાસે આવી શકે છે. 28 ફેબ્રુઆરી આસપાસ પીએમ ગુજરાત આવે તેવી શક્યતા જોવાઈ રહી છે. લેવા પાટીદારના કુળદેવી અન્નપૂર્ણા માતાના મંદિરના ખાતમુહૂર્ત માટે પીએમનો સમય માંગવામાં આવ્યો છે. અલ્પેશ ઠાકોરે મુખ્યમંત્રી વિજય રૂપાણી સાથે મુલાકાત કરી, જેને લઈને અનેક તર્ક વિતર્ક સર્જાયા છે. અલ્પેશ ઠાકોર અને ધવલસિંહ ઝાલા સીએમને તેમના નિવાસસ્થાને જઈને મળ્યા હતા. પોલીસ ધવલસિંહને હેરાન કરતી હોવા અંગે અલ્પેશે સીએમને રજૂઆત કરી હતી. સીએમ અને અલ્પેશ વચ્ચે લગભગ અડધો કલાક સુધી બેઠક ચાલી. સીએમ અને અલ્પેશ ઠાકોર વચ્ચે થયેલી આ મુલાકાતને લઈને રાજકારણ ગરમાયું છે. અલ્પેશ ભાજપમાં જોડાશે તેવી અટકળો પણ તેજ બની છે. જો કે અલ્પેશે ભાજપમાં જોડાવા બાબતે સ્પષ્ટ ઇન્કાર કરી દીધો છે. અલ્પેશ ઠાકોર સાથેની મુલાકાત અંગે મુખ્યમંત્રી રૂપાણીએ જણાવ્યું છે કે આ એક રૂટીન મુલાકાત હતી. પ્રશ્નો અંગે કોંગ્રેસના અનેક ધારાસભ્યો મને મળવા આવતા હોય છે. લોકસભાની ચૂંટણી પહેલા રાજ્યભરના મતદારોની અંતિમ યાદી પ્રસિદ્ધ કરવામાં આવી. લોકસભા ચૂંટણીમાં 51,709 મતદાન મથકો પર ચૂંટણી યોજવાની છે, ત્યારે રાજ્યમાં કુલ 4,47,00,000 મતદારોની યાદી તૈયાર કરાઈ છે, જેમાં 2,32,00,000 પુરુષ, 2,14,00,000 મહિલા અને થર્ડ જેન્ડરના 1,053 મતદારો નોંધાયા છે. નવી યાદીમાં અંદાજીત 7,00,000 મતદારોનો વધારો થયો છે. અમદાવાદની વાત કરીએ તો નવી યાદી પ્રમાણે અમદાવાદ જિલ્લામાં 1,29,021 જેટલા મતદારોનો ઉમેરો થશે, જે પહેલી વખત મત આપવા જશે. જામનગર મહાનગરપાલિકાનું વર્ષ 2019-20 ડ્રાફ્ટ બજેટ રજૂ કરાયું. મ્યુનિસિપલ કમિશનર આરબી બારડેએ સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ રૂપિયા 625.40 કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ કર્યું. હવે સ્ટેન્ડિંગ કમિટી આગળની કાર્યવાહી કરશે. રાજકોટ મહાનગરપાલિકાનું વર્ષ 2019-20 બજેટ રજૂ કરવામાં આવ્યું. આ બજેટમાં કોર્પોરેશનની તિજોરી છલકાવવા 16.5 કરોડનો વધારો ઝીંકવામાં આવ્યો. સાથે જ વાહનનો વેરો 1.75 થી 4% કરવામાં આવ્યો. કોર્પોરેશને પ્રોપર્ટી ટેક્સનો ટાર્ગેટ 300 કરોડ જાહેર કર્યો. બજેટમાં નળ કનેક્શન ન ધરાવતા મિલકત ધારકોને પણ વોટર ટેક્સ કમિશનર દ્વારા સૂચવવામાં આવ્યું છે. જો કે ગણતરીના કલાકોમાં જ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ઉદય કાનગર દ્વારા કમિશનર દ્વારા સૂચવવામાં આવેલ વોટર ટેક્સના નિર્ણયને રદ કરવામાં આવ્યો છે. જૂનાગઢ મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર તરીકે ગિરીશ કોટેચાની નિમણૂક કરવામાં આવી છે. સતત 8મી વખત ગિરીશ કોટેચાની વરણી થઈ છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે નિલેશ ધુલેશિયા પણ રિપીટ થયા છે. જૂનાગઢ મહાનગરપાલિકામાં નેતાઓએ જ રાષ્ટ્રગીતનું અપમાન કર્યું. એકબીજા પર આરોપ લગાવવામાં અને બાખડવામાં નેતાઓ એટલા વ્યસ્ત બની ગયા કે તેમને રાષ્ટ્રગીતની આમન્ય જાળવવાનું પણ ભાન ન રહ્યું. એક તરફ રાષ્ટ્રગીત ચાલતું રહ્યું અને બીજી તરફ નેતાઓ ઝઘડતા રહ્યા. ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચા અને કોંગ્રેસના કોર્પોરેટર વચ્ચે બોલાચાલી થઈ હતી, જેણે મોટું સ્વરૂપ ધારણ કરતા બંને પક્ષના નેતાઓ એકબીજા સાથે બાકડી પડ્યા હતા. એકબીજા સામે ગુરખ્યા કરવામાં વ્યસ્ત બનેલા નેતાઓને રાષ્ટ્રગીતનું સન્માન જાળવવાનું પણ ભાન ન રહ્યું. અંકલેશ્વર નગરપાલિકામાં કોંગ્રેસ દ્વારા વિરોધ કરવાના મામલે વિશ્વ હિન્દુ પરિષદે વિરોધ નોંધાવ્યો. કોંગ્રેસે લાગણી દુભાવી હોવાના આરોપ સાથે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. ઉલ્લેખનીય છે કે ડોર ટુ ડોર સેવામાં અનિયમિતતા બાબતે શાસકો સાંભળતા ન હોવાનો આરોપ સાથે કોંગ્રેસના સભ્યોએ ભેંસ સામે ભાગવત વાંચી વિરોધ પ્રગટ કર્યો હતો, જેને લઈને વિશ્વ હિન્દુ પરિષદે ધાર્મિક લાગણી દુભાવ્યાના આરોપ સાથે મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. છોટાઉદેપુરના જૈનમુનિ મહારાજ ડોક્ટર રાજેન્દ્ર વિજય ગનીએ ચૂંટણી લડવાની જાહેરાત કરી દીધી છે. જૈનમુનિએ પોતે ભાજપ કોંગ્રેસ બંને પક્ષના સંપર્કમાં હોવાનું જણાવ્યું છે. જૈનમુનિ રાજેન્દ્ર વિજય ગની આદિવાસી રાઠવા સમાજના મુનિ છે, જે શૈક્ષણિક વ્યસનમુક્તિ સહિતના કામોમાં સક્રિય છે. સાથે જ રાઠવા જાતિના દાખલા મુદ્દે આંદોલનની આગેવાની પણ કરી રહ્યા છે. ઊંઝા એપીએમસીને બ્રાહ્મણવાડા ગામમાં જમીન ફાળવવાના મામલે ઓબીસી એકતા મંચે મહેસાણા કલેક્ટર કચેરીએ ધરણા કર્યા છે. જમીન પાણીના ભાવે અને ખોટી રીતે જમીન હોવાની ફરિયાદ સાથે ઓબીસી એકતા મંચે ધરણા કર્યા. વર્ષ 2015 જમીનના ભાવ 69 કરોડ રૂપિયા નક્કી કરાયા હતા, પરંતુ વર્ષ 2018 4.67 કરોડમાં જમીન આપવામાં આવી હતી.
અરવલ્લીના સરકારી કચેરીઓમાં કામ કરતા સફાઈ કામદારો પોતાની માગણીને લઈને છેલ્લા 24 કલાકથી ભૂખ હડતાળ પર બેઠા છે, ત્યારે તેમની માગણી ન સંતોષાતા આખરે દંડવત પ્રણામ કરીને કલેક્ટરને રજૂઆત કરાઈ હતી. સફાઈ કામદારોએ પોતાની માગણીઓને લઈને અનોખી રીતે રજૂઆત કરી હતી. સફાઈ કામદારોને છેલ્લા 6 મહિનાથી ન મળેલ પગાર સહિત લઘુત્તમ વેતનની પણ માગણી કરવામાં આવી છે. તેમનું શોષણ થતું હોવાની રજૂઆત અરવલ્લી કલેક્ટરને કરવામાં આવી. સરકારી અનાજ સગે વગે કરવાના વધી રહેલા કૌભાંડ સામે ગુજરાત પ્રદેશ અસંગઠિત મજદૂર મહિલાઓ હવે આગળ આવી છે. આ કૌભાંડમાં સામેલ અધિકારીઓની મિલીભગત સાથેના નવા ખુલાસા કરવા આ મહિલાઓ આગળ આવી છે અને કોંગ્રેસ મહિલા પ્રમુખ જ્યોતિ મહાજનના નેજા હેઠળ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવશે. વાહન ચાલકો સાવધાન, HSRP વિનાની નંબર પ્લેટ હશે તો ભરવો પડશે દંડ. શુક્રવારથી વાહન ચાલકો સામે દંડાત્મક કાર્યવાહી થશે. બીજી તરફ HSRP નંબર પ્લેટ બદલવાની કામગીરી ચાલુ રહેશે. સાબરકાંઠાના ખેડ બ્રહ્મામાં 5 મહુડાની યુવતીની આત્મહત્યા મામલે પોલીસ આખરે ઝૂકી છે. પોલીસે આ મામલે 9 શકમંદો સામે આત્મહત્યાની દુષ્પ્રેરણાનો ગુનો નોંધ્યો છે. 1 મહિનાથી યુવતીની લાશના અંતિમ સંસ્કાર કરાયા ન હતા. બનાસકાંઠાના ધાનેરા 3 રસ્તા પાસે પતિ અને સાસુએ પત્નીને જાહેરમાં માર મારતા હોવાનો વીડિયો વાયરલ કર્યો છે. આ મામલે કોઈ જ ફરિયાદ થઈ નથી. આ વીડિયો સામે આવતા મહિલા સુરક્ષાને લઈને અનેક સવાલ ઉઠ્યા છે. છોટાઉદેપુરના બોડેલીના ઓરસંગ નદીના પટમાં ગેરકાયદે ખનન થતું હોવાની બાતમી મળી. આ બાતમીના આધારે રેતી ખનન પર બોડેલી મામલતદારે રેડ કરી 500 મીટરની હદમાં ખનન પર પ્રતિબંધ મૂક્યો છે. એક હિટાચી મશીન, ટ્રક સહિત અંદાજે 30 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. આ ગેરકાયદે ખનન અંગે ડેપ્યુટી સરપંચ દ્વારા મામલતદારને મૌખિક ફરિયાદ કરવામાં આવી છે. કોંગ્રેસના ધારાસભ્ય રાજેશ ગોહિલને ખનન વિભાગે નોટિસ ફટકારી છે. ગેરકાયદે ખનન કરવાના ગુનામાં નોટિસ ફટકારવામાં આવી ત્યારે આ મુદ્દે રાજેશ ગોહિલને પૂછતા તેમણે જણાવ્યું હતું કે મને કોઈ પણ પ્રકારની નોટિસ આપવામાં આવી નથી. રાજેશ ગોહિલે વધુમાં જણાવ્યું છે કે ખેડૂતોએ મને ખનન મુદ્દે જાણ કરી હતી, ત્યારબાદ મેં જ ખાણ ખનિજ વિભાગને રજૂઆત કરી હતી અને મેં જ ખનન વિભાગને દરોડા પાડવા માટે કહ્યું હતું. મારા પર લાગેલા તમામ આરોપો ખોટા છે. નર્મદાના ડેડિયાપાડામાં કથિત ધર્માંતરણનો કિસ્સો બહાર આવતા ગ્રામજનોએ કલેક્ટરને આ અંગે આવેદનપત્ર આપ્યું. ગ્રામજનોનો આરોપ છે કે નર્મદામાં અશિક્ષિત આદિવાસીઓની સંખ્યા વધારે છે, જેમને મશીનરી દ્વારા લોભ લાલચ આપીને ગેરમાર્ગે દોરવામાં આવે છે. હાલ બરસણ ગામે 3જો પ્રેક્ટિકરણ મહોત્સવ ચાલી રહ્યો છે. આ મહોત્સવમાં કથિત ધર્માંતરણ થઈ રહ્યું હોવાનો પણ ગ્રામજનોએ આરોપ લગાવ્યો હતો. અમદાવાદની DEO કચેરીએ વાલીઓએ હોબાળો મચાવ્યો હતો. વાલીઓએ નિકોલમાં આવેલી પંચામૃત ઇન્ટરનેશનલ સ્કૂલનો વિરોધ કર્યો હતો. ફીમાં થતી મોટી ગેરરીતિ અને શાળાના જ શિક્ષકો દ્વારા ખાનગી ટ્યુશન ચલાવવાનો વિરોધ વાલીઓ દ્વારા કરવામાં આવ્યો. સાથે જ વિદ્યાર્થીઓને લોભાવવા અન્ય પ્રવૃત્તિના નામે વિદ્યાર્થીને મજબૂર કરી ટોટિંગ ફીની ઉઘરાણીના આરોપ પણ વાલીએ લગાવ્યા. વાલીઓના આ વિરોધમાં પાસ નેતા ગીતા પટેલ અને જયેશ પટેલ પણ સામેલ હતા. વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની ફાઇન આર્ટસ ફેકલ્ટીનો વિદ્યાર્થી રહસ્યમય રીતે ગુમ થતા ચકચાર મચી ગઈ છે. સુબેંગ બહોરા નામક વિદ્યાર્થી ગુમ થયા બાદ તેના CCTV ફૂટેજ સામે આવ્યા, જેમાં સુબેંગ વાસદ પાસેની એક હોટેલના CCTVમાં જોવા મળ્યો. ગાંધીનગરમાં મહાત્મા મંદિરમાં ગુજરાત ટેકનોલોજી યુનિવર્સિટીનો પદવીદાન સમારોહ યોજાયો, જેમાં રાજ્યપાલ ઓપી કોહલી, AICTEના ચેરમેન અનિલ સહસ્ત્રબુદ્ધે અને શિક્ષણમંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા ઉપસ્થિત રહ્યા. 66,234 વિદ્યાર્થીઓને પદવી આપવામાં આવી. PhDમાં 54 વિદ્યાર્થીઓને પદવી એનાયત કરાઈ, સાથે જ માસ્ટર અને બેચલરમાં પણ વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવી. પદવીદાન સમારોહમાં આગામી વર્ષે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના અભ્યાસક્રમ પણ શરૂ કરવાની જાહેરાત કરવામાં આવી. ઉનાળામાં ગુજરાતમાં પાણીની ભારે તંગી સર્જાઈ શકે છે. રાજ્યના 74 ડેમો સુકાભટ મેદાનમાં ફેરવાઈ ગયા છે, જ્યારે સૌરાષ્ટ્રના 138 ડેમોમાં માત્ર 20% અને કચ્છના 20 ડેમોમાં 12.75% જ પાણી વચ્યું છે. કાકરી ઠંડીએ ગુજરાતમાં પોતાની જમાવટ તો કરી દીધી છે. શિયાળો બરાબરનો જામ્યો છે ત્યારે અત્યારથી જ પાણીની અછત મહેસૂસ થઈ રહી છે, જેને જોતા ગુજરાતમાં ઉનાળામાં પાણીની તંગી સર્જાવાના એંધાણ પૂરેપૂરા દેખાઈ રહ્યા છે.
ચાલુ વર્ષે ગુજરાતમાં ઓછા વરસાદને કારણે પાણીની તંગી સર્જાય તે સ્વાભાવિક છે, પરંતુ ડેમોમાં સંગ્રહાયેલું પાણી પણ સુકાવા માંડ્યું છે. ગુજરાતમાં 203 ડેમોમાં હાલમાં માત્ર 36.42% પાણી જે સંગ્રહાયેલું છે. સૌથી વધુ ગંભીર પરિસ્થિતિ કચ્છ અને સૌરાષ્ટ્રના ડેમોની છે. સૌરાષ્ટ્રમાં 138 ડેમોમાં 506 MCM પાણી એટલે કે 20% જ પાણી બચ્યું છે, તો કચ્છમાં 20 ડેમોમાં 12.75% પાણી રહ્યું છે. તો મધ્ય ગુજરાતમાં 17 ડેમોમાં હજુય 66.99% પાણી સંગ્રહાયેલું છે, તો દક્ષિણ ગુજરાતના 13 ડેમોમાં 36.53% પાણી છે, જ્યારે ઉત્તર ગુજરાતમાં 15 ડેમોમાં 24.35% જ પાણી બચ્યું છે, તો 106 ડેમોમાં તો 10% કરતાં ઓછું પાણી રહ્યું છે. સૌરાષ્ટ્રમાં દિવસેને દિવસે સ્વાઇન ફ્લૂના કેસ વધી રહ્યા છે. માત્ર જાન્યુઆરી મહિનામાં સ્વાઇન ફ્લૂના 106 પોઝિટિવ કેસ સામે આવ્યા, જેમાંથી કુલ 19 દર્દીઓના મોત નિપજ્યા છે. ફક્ત રાજકોટ જિલ્લાની જો વાત કરવામાં આવે તો જિલ્લામાં સ્વાઇન ફ્લૂના 31 કેસ નોંધાયા છે, જેમાં 4ના મોત થયા છે. રાજકોટ સિવાય અન્ય જિલ્લામાં સ્વાઇન ફ્લૂના 41 પોઝિટિવ કેસ નોંધાયા, જેમાં 10ના મોત નિપજ્યા. હાલ રાજકોટમાં સ્વાઇન ફ્લૂના 36 દર્દીઓ સારવાર હેઠળ છે. સુરતની વિનસ હોસ્પિટલમાં દર્દીનું મોત નિપજતા દર્દીના પરિવારજનોએ હંગામો મચાવ્યો. તબીબની બેદરકારીથી દર્દીનું મોત થયાનો આરોપ લગાવ્યો છે. મામલો વધુ ઉગ્ર બનતા પોલીસ હોસ્પિટલ પહોંચી હતી અને મામલો થાળે પાડ્યો હતો. ભુજના એક જાણીતા તબીબનો વીડિયો વાયરલ થયો છે. આ વીડિયોમાં મહિલાની છેડતીના મામલે પરિવારજનો હોબાળો મચાવતા જોવા મળી રહ્યા છે. વીડિયોમાં એક મહિલા ડોક્ટરની પિટાઈ કરી રહી છે, જ્યારે તબીબ પરિવારજનોની માફી માંગતા નજરે પડે છે. સાબરકાંઠા જિલ્લાના પોશીનાના દેલવાડા ગામે આવેલા કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયમાં વિદ્યાર્થિનીના રહસ્યમય મોતથી ચકચાર મચી ગઈ છે. ધોરણ 7માં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીનો મૃતદેહ શાળાના બાથરૂમમાંથી મળી આવ્યો. બનાસકાંઠાના જાડી ગામના ખેડૂતે 8 વર્ષ પહેલા ₹1.5 કરોડની ચુકવણી કરી જમીન ખરીદી હતી. પૂરા રૂપિયા ચૂકવાઈ ગયા બાદ પણ આરોપી ડુંગરસિંહ દેવડા, રાજેન્દ્રસિંહ રાજપૂત, વિક્રમસિંહ સોલંકી અને પ્રહલાદ રબારીએ જમીન નામે ન કરી આપતા ખેડૂતે ચારે આરોપી વિરુદ્ધ ધાનેરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. સુરતના ઉમરામાં લૂંટ વિથ મર્ડરની ઘટના મામલે પોલીસે એક આરોપીને દબોચી લીધો છે. આરોપી વિક્રમ ઉર્ફે વિકી ભરત પટેલને પોલીસે 13 વર્ષે પકડી પાડ્યો છે. વર્ષ 2006માં આરોપીએ લૂંટ વિથ મર્ડરની ઘટનાને અંજામ આપ્યો હતો. આમ્રકુંજમાં દેસાઈ પરિવારના ઘરે લૂંટ બાદ પરિવારના 2 સભ્યોની હત્યા કરી હતી, જેમાં પોલીસે 1 આરોપીનું એન્કાઉન્ટર કર્યું હતું, જ્યારે 1 આરોપીને ફાંસીની સજા સંભળાવવામાં આવી. અમદાવાદના પૂર્વ વિસ્તારમાં પશુ ચોરોએ આતંક મચાવ્યો હોય તેવું લાગી રહ્યું છે. બુધવારે મોડી રાત્રે નિકોલ વિસ્તારમાં આવેલ તેજેન્દ્ર પાર્કમાંથી 2 પશુઓની ચોરી કરવામાં આવી. સ્થાનિક લોકોનો આરોપ છે કે 5 જેટલા શખ્સો હથિયાર સાથે ગાડીમાં આવ્યા અને 2 પશુઓની ચોરી કરીને ફરાર થઈ ગયા. જોકે પશુના માલિક જાગી જતા તેમણે આ ચોરોનો પ્રતિકાર કરવાની કોશિશ કરી, પરંતુ ચોર માલિકને હથિયાર બતાવીને ફરાર થઈ ગયા. પશુઓની ચોરી સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ ગઈ છે. દિવસેને દિવસે વધતી જતી પશુઓની ચોરીને લઈને લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે, જેને લઈને કેટલાક લોકો નિકોલ પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા માટે પહોંચ્યા હતા. લોકોનું કહેવું છે કે અનેકવાર પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરી છતાં હજુ સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી. જામનગરના હાપા નજીક ગોડાઉનમાંથી દારૂ ઝડપાયો છે. આરઆર સેલની ટીમે 49 લાખનો દારૂ ઝડપ્યો છે. આરઆર સેલની ટીમે પાડલ દરોડામાં 75 લાખના મુદ્દામાલ સાથે 8 શખ્સોને ઝડપી પાડ્યા. રાજકોટમાં દિલ ધ્રુજાવી દે તેવા અકસ્માતના દ્રશ્યો સામે આવ્યા. રાજકોટના પંચાયત ચોક પાસે હિટ એન્ડ રનનો મામલો સામે આવ્યો, જેમાં 2 વિદ્યાર્થિનીઓ તેની બહેનપણી સાથે કોલેજમાં જતી હતી. એ દરમિયાન પૂર ઝડપે આવેલ એક કારે બંને વિદ્યાર્થિનીઓને ટક્કર મારી કાર ભગાવી મૂકી હતી. આ ઘટનામાં 4મી નામની વિદ્યાર્થિનીનું મોત નિપજ્યું છે. એમ્બ્યુલન્સના અભાવે મૃતદેહોને છકડો રિક્ષામાં લઈ જવામાં આવ્યા હતા. 29 જાન્યુઆરીએ થયેલા આ ખતરનાક અકસ્માતમાં કૃપાલી રંગપરિયા વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી. બનાસકાંઠામાં એક જેસીબી મશીન ચાલક સહિત કેનાલમાં ગરકાવ થઈ ગયું. થરાદના ચુડમેર મહાજનપુરાની આ ઘટના છે, જ્યાં નર્મદાની મુખ્ય કેનાલમાં જેસીબી મશીન પાણીમાં ડૂબી ગયું. આ ઘટના ત્યારે બની જ્યારે ચાલુ કામ દરમિયાન જેસીબી મશીનનું ટાયર નીકળી ગયું. ઉત્તરાયણનો તહેવાર પૂરો થઈ ગયો. કેટલાયના ગળા કપાયા તો કેટલાક અબોલ પક્ષીઓના પણ જીવાદોરી કપાઈ. અમદાવાદની ટ્રસ્ટ પાપા નામની સંસ્થાઓ
ઉત્તરાયણમાં રસ્તા પર પડેલી 11,500 કિલો દોરીનો જથ્થો એકત્ર કર્યો અને આ દોરીનો જથ્થાનો ઉપયોગ ગ્રીન પાવર માટે થશે. સમાચાર સુપરફાસ્ટમાં અત્યારે આટલું જ. રજા આપશો. નમસ્કાર.